हेलो फ्रेंड, मारू नाम मंसूरी परवीन है। आपनु स्वागत है मंसूरी किचन में। आज આપણે છે ને તો સોજીના ઢોકળા એ જોઈશું। આજે આપણે છે ને કઢીનો સામાન છે, એના સાથે કઢી બનાવીશું આપણે ઢોકળાના સાથે। તેનો સામાન છે આ દહીં છે, આ ચણાનો આટો છે, આ કોથમીર છે, આ મરચાં છે, આ લસણ છે અને આ રાઈ છે ને હલ્દી છે। આપણે આજે પીળી કઢી બનાવીશું। પછી આ સોજી છે, એટલે સોજીના ઢોકળા છે। આ સોજી છે, સોજી 200 ગ્રામ છે, આ મરચાં અને લસણની પેસ્ટ છે, આ કોથમીર છે, આ દહીં 200 ગ્રામ છે અને આ મીઠું છે અને આ સાજીના ફૂલ છે, આ પાણી છે। હવે આપણે તેમાં સોજીના અંદર દહીં નાખી દઈશું। 200 ગ્રામ સોજી છે ને 200 ગ્રામ દહીં છે। તેમાં કોથમીર નાખીશું, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું, અને મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે। થોડું પાણી ઉમેરતા જવાનું। બીજું પાણી નાખ્યું થોડું અંદર। આ સોજીના ઢોકળા છે, બીજા ચણાના એના ચણાની દાળના અને ચોખાના પણ બને છે। આજે આપણે સોજીના બનાવીશું ઢોકળા। હવે તેમાં આપણે સાજીના ફૂલ 2 ચપટી લીધા છે, 2 ચમચીની 2 ચપટી છે। થોડું પાણી નાખીશું સાજીના ફૂલ ઉપર। હા, બીજું થોડું નાખીશું પાણી। તેને આપણે હવે 5 મિનિટ માટે રહેવા દઈશું। બસ હવે આપણે કઢી બતાવીશું। હવે કઢી આપણે દહીંને પીણી લીધું છે આપણે। તેમાં આપણે 3 ચમચી ચણાનો લોટ લીધો છે, એ નાખી દઈશું દહીંના અંદર। તેમાં આપણે હલ્દી નાખીશું, અડધી ચમચી। મીઠું આપણે નાખીશું સ્વાદ પ્રમાણે। હવે તેમાં કોથમીર નાખીશું આપણે। થોડું પાણી એડ કરીશું। હવે કઢાઈ મૂકીશું આપણે। હવે આપણે કઢાઈ મૂકી દીધી છે। હવે આપણે કઢી બનાવીશું। એક કઢાઈ મૂકી છે, તેમાં 3 ચમચી જેટલું તેલ નાખ્યું આપણે। થાળી પર આપણે છે ને તેલ લગાવી દઈશું, તો ઢોકળા ચોંટે નહીં આપણા। એક તગારાના અંદર આપણે જાળી મૂકીને એના ઉપર આપણે થાળી મૂકી દીધી છે, તેમાં આપણે ઢોકળા બનાવવાના છે। ને એક બાજુ કઢાઈ મૂકી છે, તેલ નાખ્યું છે, તેમાં આપણે તેમાં કઢી બનાવીશું। હવે તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ, લસણ અને મરચાં જે મૂક્યા છીએ આપણે નાખી દઈશું એમાં। હવે આપણે રાઈ, લસણ અને મરચાં નાખી દીધા છે। આપણે પહેલા પાણી નાખીશું। ગુલાબી થઈ ગયું છે લસણ, આપણે તેમાં પાણી નાખી દઈશું। 1 ગ્લાસ ભરીને પાણી આપણે નાખીશું તેમાં। બીજો અડધો ગ્લાસ પાણી નાખીશું આપણે તેમાં। હવે પાણી આપણે ઉકળે ત્યાં સુધી આપણે બાજુમાં જે બનાવવાનું છે ઢોકળા એ આપણે બનાવીશું। થાળીના અંદર આપણે તેલ લગાવેલું છે। હવે જે ખીરું બનાવ્યું છે તે તેમાં આપણે નાખી દઈશું થાળીમાં। સોજીના ઢોકળા છે। હવે આપણે તેને ઢાંકી દઈશું। હવે જે કઢી માટે આપણે પાણી ઉકળશે પછી આપણે ગોળ નાખી દઈશું ચણાના લોટનો અને દહીંનો। હવે
હવે આપણું પાણી ઉકળી ગયું છે, જે કઢી માટે મૂક્યું હતું તે. હવે આપણે ગોળ નાખી દઈશું તેમાં. એક બાજુ આપણા ઢોકળા થાય છે અને એક બાજુ આપણી કઢી થાય છે. હવે આપણે જોઈશું ઢોકળા કે થઈ ગયા છે કે નહીં. 20 મિનિટ થઈ ગઈ છે. એ ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે સોજીના. કઢાઈમાં તેલ લઈશું. હવે આપણે 3 ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે તેલમાં રાઈ નાખીશું. હવે આપણે તે તેલ આપણે આના ઉપર નાખીશું. ઢોકળાના ઉપર નાખી દઈશું આપણે.